ગોમ બગાડ્યું કી તારે તો વલ્લભ બેહવા નહીં આપવાનું એને ડેરી બેહવા જો ને એક ને બધા મારા પહાણ બેઠા ના બધા ઊભા થઈને જતા રહ્યા જતા જ રે કે બધું ખરાબ કર્યું આખા ગોમનું મેં ખરાબ કર્યું આ ખેમલો રહ્યો ને શકુની એના લીધે તો મેં આખું ગોમ ખરાબ કર્યું પણ મેં તો મારા ભાઈનીએ મેલ્યો નહીં હપુસો સોર્યો નહીં કોઈ મારા ભાઈને થયો જ ને અત્યારે મને મેનો મારતા હોત અને કોઈ મને ગોમમાં રવા ના દ્યોત એના કરતી મારા ગોમમાં રહું નહીં આ ગોમ સોરી નાહી જવું બહાર ગોમમાં એક મારા પાન બેહવા માગતા નહીં કે તું તો પાપી છું પાપી વયથી મરી જાશો એના કરતી મરવું પડે પણ શું કરું હવે તો શોખ બહાર જતો રહું શાંતિથી અને બહાર જઈને નોકરી રહું અને ગમે તે કરીને ખાઈ પીને પડી રહ્યો પણ ગોમમાં હોય આવવું નહીં આ લોકોનું ખરાબ કર્યામાં તો મારી ખરાબ થઈ ગયું મારે પેલી કોયલ અમું તો આવતી નહીં અને ગોમમાં લોકોનો મેણો ખમાતો નહીં અમું નહીં સહન થતું એના કરતી શોખ બહાર જતો રહું ફોનથી બહાર આવ્યો કમાયો અને ઇજ્જત બિજ્જત કમાયો ને પછી આ ગોમમાં પગ મેળવો ચૌદી આ ગોમમાં પગ નહીં મેળવો અને કોઈનું ખરાબ નહીં કરવું અત્યારે મારા ભાઈઓ મને બોલતા નહીં ગોમમાં જે રીતના રહેવાનું ભાઈ ના બોલે ગોમવાળા ના બોલું તો ગોમમાં રહેવાનું જેટલું સહન અમુક મેનો નહીં થતો અને હું રહું નહીં આ ગોમમાં ગમે તે સાધન આવે ને તો નીકળી જ જવું છે ખરેખર શું જિંદગી થઈ ગઈ છે કેવો સમય આવી ગયો છે કશું ખબર જ પડતી નહીં પડતીનો નિશાન આવી ગયો છે આ ખરે અમુક હું કરું ને હું ના કરું એવું થઈ રહ્યું છે આખા ગામમાં ગમે તે શોખ બેહવા જઈએ ને તો પેલા રખડતા કૂતરા જેવું સલુક કરવામાં આવે છે એના જેવું મને હંગાથી વર્તન કરવામાં આવે છે શું કોઈ બેહવા દેતું નહીં ગામના ઓટલા જઈને બેસીએ તો ઉઠાણી કાઢી મેલું ગામવાળા કોઈ બોલે ના બદના ડેરી જઈને બેહું તો એ કોઈ બેહવા ના દી દુકોની જોયો તો દુકોને કોઈ બેહવા ના દી ગામની કોઈ હોટલ ઊભો રહેવા દેતા નહીં અમુક કરું તો કરું હું હાથે કરીને પગ ઉપર પોળી મેલી છે મેં બીજું કશું કર્યું નહીં આ મારા ખરું ને મારા કર્મોનું ફળ ભોગવવું પડે છે નકા આ બધું નાટક ના કર્યા હોત ને આ બધા ધંધા બી ના કર્યા હોત ને તો અત્યારે મારા પાસે 25 મોણસ બેહરાવા વાળું હતું અને એક બીજું તો બીજા કોઈ ના આવું તો કોઈ નહીં પણ આખી જિંદગીથી જેના પાછળ ગહાઈ ગયો છું એ માણસ જ મને મારા પાસે બેહવા તૈયાર નહીં તો મારા ઘેર જે ખાતો હતો મારા ઘેર જે પીતો હતો આખી જિંદગીના હંગાથી કાઢી છે આખી જિંદગી બે દળાએ જે કર્યું બધું હંગાથી કર્યું છે અને અત્યારે હાલ મને લાફા મેલ્યા કાલે તમે જુઓ તો કાલ 4 પોટ લાફા ઘસી દીધા અને એવાના ઘેરથી મને કાઢી મેલ્યો અને જે કાલના એ મારા પાસે બેહવા નહીં આવ્યા કે પૂછવાય નહીં આવ્યા કે ખેમા તું હું કરું છું હું નહીં કરતો અમુક હું કરું કંટાળીને મારા ઢાળિયા આવીને બેહવું પડે છે અમુક કોઈ મારા પાસે બેહવા તૈયાર નહીં કોઈ બોલવા તૈયાર નહીં તો ગામમાં બેહવાનું શોખન કે જવાનું શોખન કે ના ઘેર જઈને ઊભું રહેવાનું એવો કંટાળો તો આવી ગયો છે ને એ ના હોય તો આત્મહત્યા કરી નાખું ને એવું થાય છે કારણ કે ગામમાં કોઈ વેલ્યુ જ રહી નહીં આપણી આમ તો બધા બોલાવતા કોકના મેલ્લા આગળ થઈને નીકળ્યા હોય ગામમાં થઈને નીકળ્યા હોય આવો ખેમાભાઈ બેહો તાપ પોણી કરો તાપ પોણી તો શોય રહ્યું અત્યારે કોઈ પોણી પાવાવાળું નહીં કે કોઈ પ્રેમથી બોલાવવાવાળું નહીં હા શું નીકળ્યા છે ચેલો લઈને એ આવો શોમા કાકા આવો હોય તો આવો મારી વાત તો આપણો હોય તો ખરાબ કરે ખરાબ હોય આવો કે જવાય છે તારા પણ અવાતું છે લે શકુની આ થેલો બેલો લઈને નીકળે છે દેશ વટો કરવા નીકળે છો કે હું ઓવા તારા દખ્યું તો આ ગોમ છોડવું પડ્યું મારા ગોમમાં રહું નહીં અને શાંતિ શોખ રહ્યો બહુ મરજો તો મરજો પણ શોખ આ ગોમમાં રહું નહીં ગોમ પેલી શો જવાનું આવે છે અમે નહીં ગોમમાં રહેતા તું બંધ થા મારી વાત તો આપણો શોમા કાકા પણ આટલા બધા ગરમ હને થઈ જો છો તું તો મારા બે ભાઈઓને ભેગા નહીં બેહવા દીધા તું બંધ થાવાય છે શોમા કાકા મેં કોઈ તમારે ખોટું કીધું તમારો ભાઈ તમારા બાપ દાદાનું હતું બધું વાપરી ખાઈ ગયો તમે હું ખોટું કીધું તું તો એક મહાભારતનો શકુની છું શકુની હમણાં આવ્યો હોત તો શકુની નહીં મહાભારતમાં જમ ભાઈઓ હમણાં એમ તી અમાર બે ભાઈઓને તી જુદા કર્યા ના હમણાં બધી માલ મિલકત આવી હોત તો કરણ જેવો ભાઈ બંધ થઈ જાત માલ મિલકત હજી તારે મિલકત નહીં પડી છે મારા ભાઈની પડી છે મારા મિલકત નહીં જોઈતી અત્યારે મારો ભાઈ મારા હોમું નહીં જોતો કે મને પહેવા નહીં જતો વેર કેટલું કહી નાખ્યું ગામમાં કોઈ મને મેઠું વાળતું નહીં કોઈ પહેવા દેતું નહીં કોઈ બેહવા દેતું નહીં મારે શું જવાનું લોકોનો મેળો ખમવાનો મારે એવી જ હાલત છે તમારી જેવી જ તારા હોય તો ચાલે પણ મારે તો બધું સાફ થઈ ગયું નહીં કોયલે ચોઈ નહીં જઈ મારે તો પણ શું હેડ્યા નહીં મારું હું
અરે ચોક કુવામ જઈને પરતું એટલે આખા ગામની શાંતિ થાય. મરતું છે મરતો નહીં. તું મરજે ને તારા ગામના બધા સુખી થાય ને બધાને શાંતિ થાય. એ તો આખું ગામ ગધારે સરાયું. તે ગામમાં કોઈને બેહવા દીધા હેલ્યા. ગામના ઇસ્ટાથી કેટલા કરાયા. એમાં આખું ગામ બેરાઈ ગયું. અને તું જો અમારી આ દશાઈ છે. શુમા કાકા રહી જો કે મારે તો શોય નહીં રહું. સોચી તારું મોઢું બાર્યું સકન મારા ઉપર છે બગડ્યા. હું જતો તો હોય નોકરી બહાર. એ તો યાદ આવશે ભાઈ બની. તું જા હોય છે તને જિંદગીમાં હું યાદ નહીં કરું. મરતું મરો છે કુવામાં જઈને પર હોયથી લોહી પીજો આગળ ને આગળ રહ્યો. ખરેખર બરોબર કાયા થયા છે શુમો કાકો. ના પૂછ્યાની વાત છે. મારી જેવી હાલત છે ને ગામમાં એવી ઈવાની હાલત છે. લાગે છે ઈવન ખરું ને બહુ લાગી આવ્યું એવું લાગે છે. કારણ કે ગામમાં કોઈ પીવા દેતું નહીં, કોઈ મીઠું હાલતું નહીં કે કોઈ મીઠો આવકારો હાલતું નહીં, કશો વધુ નહીં. જો તે તાર 4 દાડા રહો ને એકણ બાર એટલે ખબર પડી જાય કે ગોમ મને કહેવાય. ગોમ છે રીતના છોડાય છે. હાલ તો ગુસ્સામાં છોડી દે હવે, પણ જાણે મારી યાદ આવશે ને એટલે પાછા આવશે જો જવું એટલે. બીજો મારો ભાઈ કેટલો નીચ છે. આ પેલાના હંગાતી રહીને બધું શીખ્યો છે, બીજું કોઈ નહીં. પણ એને હોભીને આવીશું ગામમાં છે દેખવાનો નહીં. ભેગો થાય ને તો એને તો એક વખત તો મારવો જ છે. તાને એ રહ્યો સુધરશે. આ રહ્યો ને એ નકોમો માણસ છે. આ ખેમલો રહ્યો ને એ તો ઓછો નહીં પાછો. ગામમાં રે લાકડો લડોમણીઓ એ રહ્યો છે આ ખેમલો. અને જે શીખવાડે એ પાછો મારો ભાઈ સુમલો શીખે છે. અને એનો પાછો મને આવીને કરે છે આવું બધું. અને સારું થયું તે હું બચી જો ને કા વહેલાય મને મહી નાખવાનો પ્લાન સેવા કરેતા હોય બે હોય. અને આ બધું ખેમલાય શીખવાડ્યું તાને એ સોમલાય કર્યું છે. પણ સોમલા તું એ ઓરલા તું એ સુધાર ના કા તને મારા ઘેર નહીં આવવા દો અને થાય નીકળવાય નહીં દો. અને મારો ભાઈ નહીં એમ સમજી તું તારા ઘેર છે. મારા ઘેર તો તને કદી બી હવા નહીં દઉં. કઈ ના આવ્યો શું વાંધો નહીં. મને છે મામો મને લે ભાઈ અમુક કદી તને જિંદગીમાં હોમો નહીં મારું. અમુક હું આ ગોમ છોડીને અમુક જાઉં છું અને કદી જિંદગીમાં તને હોમો નહીં મારું. બસ તને મારું મોઢું નહીં બતાવું. મેં તારું ઘણું ખરાબ કહી નાખ્યું હ. મારામાં કશું જોતું નહીં. અમુક આ બધું મારા મિલકત નહીં જોતી. આ જમીન તને આલી અને જે ઘર છે ને એ તને આલ્યું. તું તાર ભોગવજે. મારા ગામમાં રહું નહીં. આમાં જિંદગીથી હું કંટાળી જે હોય જીવવા માગતો નહીં. ઓના કરતી ગામ બહાર હું જતો રહું. મારા ભાઈ રહું નથી. મનો ના મનો મારા ભાઈ સોમલાને પસ્તાવો થયો એવું લાગે. અને ગોમ છોડીને જવાની વાત કર્યા. મારી આબરૂ જા એ સોમલા. આ જતો રહ્યો તો મારી આબરૂ જા એ સોમલા. એ સોમલા શું છે? ઉભો રહે કે તારા શો ગોમ છોડવાની જરૂર છે લે. ના મારા ભાઈ ગામમાં મારા જો જીવનભાઈ મારા ગામમાં રહું નહીં. આ ગામમાં મને કોઈ નહીં બેહવા દેતું કે નહીં મારા પાન કોઈ બેહતું. અને મને અંબારો આ બધું જે કર્યું ને એનો પશ્ચાતાપ મારે કરવો. આ ગામમાં મારે રહું નહીં. ઓના કરતી બહાર જઈને મળી ગયો ને તો ચાલશે. એ સોમલા કોકની ગુલામી કર્યો, કોકની નોકરી કર્યો, ઈકન જઈને હું રહ્યો. આમાં મને ખબર પડી પસ્તાવો થયો કે ના થયો તને? પસ્તાવો તો મેં તારું ઘણું ખરાબ કહી નાખ્યું. હા આ પેલા ના વાદે તારા શું ગોમ છોડવાના આવે છે પણ એને મારે ખરાબ કર્યું છે. તું હેડ મારા હંગાતી હેડ. મારે નહીં આપવું. અમે ગોમ ચોરીને મને જતો રહેવા દે. નહીં ગોમ છોડવાનું. તું ગોમ છોડે તો પછી મારું શું થાય? હું તારો ભાઈ નહીં. હું બે હવા આવ્યો કોઈ નહીં આવે તો તું હેડ મારા હંગાતી. ચોગન પેલા ખરાબ કર્યું એના પાંચ ઉપર છે કે તું એનું નામ લે નહીં. એનું હું સુનસું જોવા નહીં માગતો. મારું એનો તો ખરાબ કહી નાખ્યું. ખરાબ. અરે અને એના લીધે તો મેં તો તારું તો કર્યું પણ આખા ગામને ખરાબ કહી નાખ્યું. તું ભાઈ ચિંતા કરે તારા રોટલાની વસારી છે. રોટલાની કોઈ બેહતું નહીં. તું ચિંતા કરે ને ભાઈ મારા ઘેર ખાજે ને તું તાર રીકન રહેજે. તું ચિંતા કરે વગર હેડ મારા હંગાતી. મારા ઘેર લઈ જાઉં તને. તું મારા ઘેર રહેજે હેડ. તું મારા હંગાતી યાર જવાની તો પેલાને જરૂર છે જેને ખોટું કર્યું છે એને. તું હેડ મારા હંગાતી હેડ. મેં તો ભાઈ તારું જેટલું ખોટું કહી નાખ્યું ખરાબ કહી નાખ્યું. સારું કહેવાય તે બચી જો નકર હું તને મહી નાખો. મારવા વાળો ને બચાવવા વાળો ઉપર બેહર્યો છે એના હાથમાં છે એ બધું. પણ મેં તો જેટલું ખરાબ કર્યું ને તું મને બહુ તારામાં પસ્તાવો નહીં કરવાનો. એ બધું ભૂલી જવાનું. શું કીધું?
તું હેડ મારા અંગાથી આજે હા ને સોમભાઈ હું એની ખોજમાં જ નીકળ્યો છું જઈ તરત એને બે લમણોમાં 4-5 આલી દે ભેગો થાય તો ગમો એનું કશું નહીં કેવું મો હતી જવા દે એનું શું જોવા નહીં માંગતો નહીં જતો કરવાનો આવ મારું કેટલું ખોટું કર્યું છે તારું ઘર ભેરવાનું હોય તો એને ભેરાયું છે આપણે બે ભાઈઓને લડાય હોય તો એને લડાયા છે તું હેડ મારા હંગાથી હજી એને ખબર પડશે બરોબર જગ્યા જાઉં છું મારું વાકન ગામમાં મોન નહીં હચવાય જો સોમલા તારું મન હચવાન મારા ઘેર જ રાખવાનો છે તને પણ જો બીજોની શીખવમણીએ સર્યો ત્યાં ગોમ સોરાનો વારો આવ્યો કે ના આવ્યો તારા વાત સાચી તું હરખીતા રહ્યો હોત અને ભાઈ પહાણ આવીને બેઠો હોત તો તારા ગોમ સોરાનો આવત કે ના. જેવા સાથે તેવા એનો રેડ ખેમલો એકદમ નકમો માણસ છે જો તારો ગોમ સોરાનો વારો આવ્યો કે ના આવ્યો તું હેડ આજે હેડ જો સોમા કાકા તમે તો જો તો દેશ વેઠો કરવા નતા નીકળ્યા તને તો સારું ગમ્યું છે મારો ભાઈ વાયથી ગોમ છોડીને જતો રહો અને બે ભાઈ ભેગા ના રહ્યો અને ભેગા ને તો ગમો કોક નવું કર તને તો સારું ગમતું છે આ બધું હા મને તો ગમતું છે બધું ગમત છે કે તને તારા લીધો